जे गगन में बहके पवन में हर एक मन में सद्भावना। नमस्कार विद्यार्थी मित्रों, सद्भावना यूट्यूब चैनल में तमारुं हार्दिक स्वागत है। मित्रों, ધોરણ 11 કોમર્સ વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન આપણે વાત કરીએ છીએ ધંધાનો અર્થ, તેનું કાર્યક્ષેત્ર। મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિ વિશે સમજૂતી મેળવી હતી। ત્યારબાદ આપણે આર્થિક પ્રવૃત્તિના 3 પ્રકારો છે એની માહિતી જોઈ હતી। ધંધો, વ્યવસાય અને રોજગાર આ આર્થિક પ્રવૃત્તિના 3 પ્રકાર છે। એમાં આપણે ધંધાનો અર્થ જોયો હતો કે નફાના હેતુથી થતી આર્થિક પ્રવૃત્તિ, પણ કેવી કાયદેસરની આર્થિક પ્રવૃત્તિ, એટલે આપણે એને ધંધો કહેતા હતા। તો ધંધા વિશેની આપણે થોડીક માહિતી મેળવી હતી, જેમાં આપણે ધંધાનો અર્થ જોઈ લીધો હતો, ધંધાના લક્ષણો વિશે વાત કરી હતી અને છેલ્લે આપણે ધંધાના હેતુઓ સમજ્યા હતા કે ધંધાના 2 હેતુ હોય છે, એક આર્થિક હેતુ હોય છે અને એક સામાજિક હેતુ હોય છે। તો આપણે એના હેતુઓની પણ વાત કરી લીધી। હવે મિત્રો, આજના લેક્ચરમાં આપણે જોવાનું છે કે ધંધામાં કેવા કેવા પ્રકારના જોખમો રહેલા છે। હવે કોઈપણ પ્રકારનું જોખમ એનું કામ શું હોય છે? તો કે એનું કામ હોય છે નુકસાન પહોંચાડવાનું। ધંધામાં પણ ઘણા બધા જોખમો રહેલા છે કે જે ધંધાને નુકસાન પહોંચાડે છે, ધંધાનો નફો છે એ ઓછો કરે છે। તો આજનો આ ટોપિક આપણો છે ધંધાકીય જોખમો અને એના પ્રકારો। પરીક્ષા દરમિયાન તમને 2 અથવા 3 ગુણની અંદર પ્રશ્ન પૂછાઈ શકે છે, વિકલ્પો તરીકે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, એમ એક વાક્યમાં પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે ધંધાકીય જોખમો એટલે શું, તેના પ્રકારો વિશે માહિતી આપો। આવો તમને 2 અથવા 3 ગુણની અંદર પ્રશ્ન પૂછાય તો એના વિશે શું લખશું આપણે અને એની શું અસર ધંધામાં પડતી હોય છે જુદા જુદા જોખમોથી। તો મિત્રો, ધંધાકીય જોખમો વિશે આપણે સૌથી પહેલાં સમજીએ। ધંધામાં નફાની અનિશ્ચિતતા અથવા તો નુકસાન થવાનું જોખમ રહેલું છે। હા મિત્રો, ધંધામાં જરૂરી નથી કે સતત આપણને નફો જ મળે, ક્યારેક આપણે નુકસાન પણ સહન કરવું પડે છે। ધંધામાં ક્યારે નુકસાન થાય છે તો કે એના ઘણા બધા કારણો છે। જો એમાંનું એક કારણ ઉદ્ભવશે તો ધંધામાં નફાની જગ્યાએ આપણને શું મળે છે? નુકસાન મળે છે, ખોટ મળે છે। આગળ આપણે વાત કરીએ, ભવિષ્યના અનિશ્ચિત બનાવો નફાને અસર કરે છે। આથી કહી શકાય કે ધંધાકીય જોખમો સામેનું વળતર એટલે નફો। ઘણા બધા ભવિષ્યમાં એવા પરિબળો ઉદ્ભવતા હોય છે, બનાવો બનતા હોય છે કે જેની ધંધાને સીધી અસર પહોંચતી હોય છે, જેનાથી ધંધાને નુકસાન પહોંચતું હોય છે। આપણે ભવિષ્ય જોયું નથી હોતું કે ભવિષ્યમાં શું થવાનું છે, કેવા કેવા પરિબળો ધંધાને અસર કરવાના છે, જેનાથી ધંધાને નુકસાન થવાનું છે। તો આ જે પરિબળો છે એ પરિબળો સામેનું વળતર જ આપણે નફો કહેશું। તો આ નફાની એક ત્રીજી વ્યાખ્યા છે કે જે આપણે સમજી શકાય છે। આગળ આપણે વાત કરીએ તો ધંધામાં કેટલા જોખમો રહેલા છે અને કયા કયા જોખમો રહેલા છે। તો સામાન્ય રીતે ધંધામાં મુખ્ય 2 સ્વરૂપના જોખમો છે એ જોવા મળે છે। એમાંનું એક જોખમ છે કુદરતી જોખમ અને બીજું જોખમ છે માનવસર્જિત જોખમ। હવે મિત્રો, આ બંને જોખમો છે એનો ફેલાવો અલગ અલગ રીતે થાય છે। કુદરતી જોખમ છે એ કુદરતી રીતે ફેલાય છે, જ્યારે માનવ સર્જિત જોખમ છે એ માનવ નિર્મિત હોય છે, માણસો દ્વારા ફેલાવવામાં આવે છે। પરંતુ આ બંને જોખમો છે એની સીધી અસર ધંધાને પહોંચે છે અને ધંધાને નફાની જગ્યાએ શું સહન કરવું પડે છે? નુકસાન સહન કરવું પડે છે। ઓકે, તો કુદરતી જોખમોમાં કેવા કેવા જોખમો આવશે અને માનવ સર્જિત જોખમોમાં કેવા કેવા જોખમો આવશે, આ આપણને પરીક્ષા દરમિયાન 1 અથવા 2 ગુણમાં પૂછાઈ શકે છે। તો એકદમ સરળ છે। કુદરતી જોખમોની વાત કરીએ આપણે તો કુદરતી જોખમો જેવા કે ધરતીકંપ છે, પૂર છે, વાવાઝોડું છે વગેરે છે એ ધંધાના વિકાસને અવરોધે છે, ધંધાને આગળ વધતો અટકાવે છે। જે આ જોખમો છે ધરતીકંપ, પૂર વગેરેથી ધંધા ઉપર કેવી અસર પહોંચે છે? વિપરીત અસર પહોંચે છે। એની વસ્તુઓ છે એનું વેચાણ ઘટાડી દે છે, એની જે કાચો માલ છે
એની જે પેદાશો છે એને નુકસાન પહોંચાડે છે. અને આ જે જોખમો છે એ માણસ દ્વારા નથી ફેલાવવામાં આવતા. કુદરતી જોખમો છે, ધરતીકંપ છે એ કુદરતી રીતે આવે છે, પૂર પણ કુદરતી રીતે આવે છે. તો આ વગેરે જોખમો કુદરતી રીતે આવતા હોવાથી એ કુદરતી જોખમો છે વગેરેને કારણે ધંધાનો વિકાસ મંદ પડી જાય છે. આગળ આપણે કહીએ તો ધંધાની મિલકતોનો શું કરે છે? નાશ કરે છે. કોઈ એક જગ્યાએ આપણી બિલ્ડિંગ હોય છે, ધંધો હોય છે, ધરતીકંપ આવે આખી બિલ્ડિંગ પડી જાય તો નુકસાન છે ને ધંધા માટે. તો જેટલી આપણે મૂડી રોકી હતી ફરી વખત આપણે એટલો જ ખર્ચો કરવો પડે. તો આ વધારાનો ખર્ચો આપણે ના છૂટકે કરવો પડે છે. થાય ને, નુકસાન થાય છે ને. હા, તો આ જે બધા કુદરતી જોખમો છે એ ધંધાની મિલકતોને નુકસાન પહોંચાડે છે. કુદરતી જોખમો ઉપર ધંધાનો અંકુશ રહેતો નથી. ધંધો ધારે તો પણ આ જોખમોને અટકાવી નથી શકતો. કાલે ભૂકંપ થશે તો એ થવાનો જ છે, ધરતીકંપ થશે તો એ થવાનો જ છે, પૂર આવશે તો એ આવવાનું જ છે. માણસ એને રોકી નહીં શકે. તો ધંધો આવા જોખમો છે એના ઉપર અંકુશ નથી મૂકી શકતો, પણ આવા જે જોખમો છે કુદરતી જોખમો એની સામે એને રક્ષણ મેળવવું પડે છે. એની સામે આપણે સાવચેતી રૂપે પગલાં લેવા પડે છે, પરંતુ આને રોકી શકાય નહીં, આને આપણે બંધ ન કરી શકાય જે કુદરતી જોખમો છે એને. બીજા નંબરનું જોખમ છે માનવ સર્જિત જોખમ. કુદરતી જોખમ અને માનવ સર્જિત જોખમોમાં એટલો જ ફેર છે કે આવા જોખમો ઉપર ધંધાનો અંકુશ જોવા મળતો નથી, પરંતુ માનવ સર્જિત જોખમો ઉપર ધંધો શું ધરાવે છે? અંકુશ ધરાવે છે. ધારે તો આવા જોખમો છે એનાથી બચી શકે છે. તો માનવ સર્જિત જોખમોમાં કોનો સમાવેશ થાય છે? તો માનવ સર્જિત જોખમોને કારણે ધંધાનો વિકાસ અટકે છે. જોખમ કોઈ પણ પ્રકારનું હોય, કુદરતી હોય કે માનવ સર્જિત હોય, એ ધંધાને અસર પહોંચાડશે અને એનો વિકાસ થતો અટકાવશે. માનવ સર્જિત જોખમોને કારણે પણ ધંધાનો વિકાસ અટકે છે અને ધંધાને શું પહોંચે છે? નુકસાન પહોંચે છે. એટલે કે ધંધાને નુકસાન સહન કરવું પડે છે. કેવા કેવા જોખમો છે જે માનવ સર્જિત જોખમો છે? તો કે કર્મચારીઓની હડતાલ. ધંધામાં જે કર્મચારીઓ કામ કરે છે, કર્મચારી એટલે કોણ? તો કે માણસ. ઓકે, તો માણસ હડતાલ ઉપર આવી જાય તો ધંધાનું કામકાજ શું થશે? બંધ થશે. જેટલા દિવસ હડતાલ ચાલુ રહેશે એટલા દિવસ ધંધાની કામગીરી બંધ રહેશે. પરિણામ શું આવશે? તો કે ધંધાને ખોટ થશે, ધંધાને નુકસાન થશે. થશે કે નહીં થાય? તો આવું જોખમ છે એની સામે જો રક્ષણ મેળવવું હોય અથવા તો આવું જોખમ થવા જ ન દેવું હોય તો કર્મચારીઓને પૂરતો સંતોષ આપવો પડે. ધંધાકીય કર્મચારીઓની વાત સાંભળવી પડે. તો કર્મચારીઓ કોઈ દિવસ હડતાલ ઉપર ઉતરશે નહીં. ટેકનોલોજીમાં થતું પરિવર્તન. ટેકનોલોજી બનાવે કોણ? માણસ બનાવે. જૂની ટેકનોલોજી છે એના સ્થાને નવી ટેકનોલોજી અસ્તિત્વમાં આવે તો જૂની ટેકનોલોજી છે એ હરીફાઈમાં ટકી નથી શકતી. પરિણામે ગ્રાહક છે એ નવી ટેકનોલોજીની વસ્તુ ખરીદવા જશે, ઉત્પાદન ઓછું થઈ જશે, જૂની ટેકનોલોજી વધારે ઉત્પાદન નથી કરી શકતી. તો આપણે જો ટેકનોલોજીમાં બદલાવ લાવશું તો આવું જોખમ ઉદ્ભવશે જ નહીં. તો આ પણ એક માનવ સર્જિત જોખમ છે. આગળ આપણે વાત કરીએ તો કે ગ્રાહકોની રુચિ. આજે કોઈ ગ્રાહકને સફરજન ભાવે છે તો કાલ સવારે ન પણ ભાવે. આજે કોઈ ગ્રાહકને આ પ્રકારના કપડાં પહેરવા ગમે છે, કાલે ન પણ ગમે. આજે ગ્રાહક આવી રીતના વસ્તુઓ લે છે, કાલે અલગ રીતે લે. આજે ગ્રાહકને આ કંપનીની વસ્તુ ગમે છે, કાલે ન પણ ગમે. ગ્રાહકોની રુચિ કેવી છે? ઓકે, તો ગ્રાહકની રુચિ પણ માનવ સર્જિત જોખમ છે. ગ્રાહક એટલે કોણ? માણસ. તો હવે તમે ગ્રાહકને જાણશો, એને સમજશો, એને જે જરૂરિયાત છે એવી વસ્તુઓનું ઉત્પાદન કરશો તો આવું જોખમ સામે પણ તમે રક્ષણ મેળવી શકશો. ગ્રાહકની રુચિ અને માંગમાં ફેરફાર. એટલે કે ગ્રાહકની માંગ બદલાતા ધંધાને નુકસાન સહન કરવું પડે છે. રાજકીય અસ્થિરતા છે. ઓકે, રાજકીય અસ્થિરતા, સરકારની નીતિ વગેરે કારણો ભાગ ભજવે છે. બજારમાં હરીફાઈ. તમે જે વસ્તુ બનાવો છો એવી વસ્તુ બીજી કોઈ કંપની બનાવતી ના હોય તો તમારું બજારમાં સારું એવું સ્થાન રહેશે, તમારી જ વસ્તુ વેચાશે. પણ માની લો કે તમે જે વસ્તુનું ઉત્પાદન કરો છો એ જ વસ્તુનું ઉત્પાદન બીજી 100 કંપની કરતી હોય તો તમારે બીજી બાકીની 100 કંપની સાથે શું કરવી પડે છે? હરીફાઈ કરવી પડે છે. તમારા ગ્રાહકોને જો તમે સંતોષ નહીં આપો તો તમારા ગ્રાહકો બીજી કંપનીમાં જતા રહેશે. તો આ હરીફાઈનું જોખમ પણ માનવ સર્જિત છે, કારણ કે અન્ય કંપનીઓની સ્થાપના કોણ કરશે? અન્ય ધંધાની સ્થાપના કોણ કરશે?
માણસ કરશે. તો આ હરીફાઈ સામે પણ તમે રક્ષણ મેળવી શકો છો. હરીફાઈમાં કેમ ટકી રહેવું એની તમને જાણકારી હોય, તમે જો વ્યવસ્થિત રીતે વ્યૂહરચના બનાવો તો આવું જોખમ પણ તમે રોકી શકો છો. તો આજ માટે આ જોખમોની વાત આટલી જ. આગળ આપણે નવા લેક્ચરમાં અન્ય વાત કરશું. ધન્યવાદ.